કેટલું મસ્ત છે. એમ વાદળ આવે ને ત્યારે ઓર મસ્ત કેટલું મસ્ત આવે ને. થોડું ઝૂમ કર. હા હવે લે. હાય આવું મસ્ત લાગે. વાદળ ઉપર આવી ગયા છે. આવી રીતે અંદરથી નીકળે એ બી મસ્ત. અહીંથી છે જો સંતોષી સુપર આવશે હવે વ્યૂ. ઢકાઈ ગયો પર અડધો તો. વાદળથી. તમારે છે સોલાર? સોલાર છે છે ને. ગુજરાતમાં ઘર ઘરે સોલાર. નહીં તો એસી વગર હાલે જ નહીં તમારે. ના બિલકુલ નહીં. આ જો હવે મસ્ત આવશે. આ વિડીયો મસ્ત બનશે. તું વિડીયો લેશે? મારો વોઇસ પણ આવશે. અરે એ તો વોઇસ બદલી કટા કાઢી નાખશે નો સાઉન્ડ કરી નાખશે. એડિટ થઈ જશે. આમાં સોંગ આવશે બાદલો મે છુપ રહા હૈ. સંતોષી રીલ્સ બનાવશે. પાકી વાત. અહીંયા છે આ જ છે ને. હા બસ કેટલું બ્યુટીફુલ. અહીંયા પેલા મોટા મોટા ઝાડ હતા એટલે ચાંદ દેખાતો નહોતો. હવે કેટલું બ્યુટીફુલ દેખાય. નીકળો અમે નીકળીએ. હા અમે નીકળીએ. આપણે આમ નીકળી જઈએ.